કેમ છો મિત્રો? ફોર યોર એક્ઝામ યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટના આજના આપણા વિડીયોની અંદર આપણે આ પ્રકારની એક ટેન્ડર નોટિસ કઈ રીતે તૈયાર કરવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ આજે આપણે શીખવાના છીએ. કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટ એટલે કે CCC જે કમ્પ્યુટરનો બેઝિક કોર્સ કહેવાય છે તેની સંપૂર્ણ ડિટેલ્સ અમારી યુટ્યુબ ચેનલ પર અમે ફ્રીમાં આપ સૌ સુધી પહોંચાડી રહ્યા છીએ. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો એવી મારી આપ સૌને વિનંતી છે. હવે અહીંયા આ અગાઉની એક્સરસાઇઝમાં આપણે ટેબલ કઈ રીતે બનાવવું એ ટેબલ બનાવતા પણ શીખી ગયા છીએ. તો અહીંયા જ આ ટેન્ડર નોટિસ વિદ્યાર્થી મિત્રો, અત્યારે સરકારી ભરતીમાં જ્યારે તમારે કમ્પ્યુટર પ્રેક્ટિકલ ટેસ્ટ દેવાની હોય છે ત્યારે તમને આ પ્રકારનું કોઈ પણ એક ટેન્ડર નોટિસ તૈયાર કરવાની આપે છે. એ ટેન્ડર નોટિસ તમારા આપણા એક્સરસાઇઝની અંદર અમે સામેલ કરેલ છે, જેથી તમને અગાઉ ક્યારેય પણ આવું કંઈ બનાવવાનું થાય તો તમને મૂંઝવણ ન થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક ટેબલ બનાવેલું છે કે જેની અંદર બે રો એડ કરેલી છે અને ત્યારબાદ પછી એની અંદર જે બધું લખાણ લખેલું છે એ બધું તમારે ત્યાં લખાણ લખવાનું રહેશે. તો હવે આ પ્રકારનું આપણે સંપૂર્ણ પ્રેક્ટિકલ દ્વારા શીખીશું. તો સૌપ્રથમ તો તમારે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરવાનું રહેશે. માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરી દીધા બાદ તમારે અહીંયા ઇન્સર્ટ મેનુમાંથી ટેબલ અને ટેબલમાંથી તમારે અહીંયા જે આપણે જે રીતે ટેબલ બનાવતા હતા એ રીતે તમારે ટેબલ બનાવવાનું રહેશે. અને ટેબલ બનાવ્યા બાદ તમારે અહીંયા બે રોનું ટેબલ બનાવવાનું રહેશે. ટેબલ ક્રિએટ થઈ ગયા બાદ તમારે હવે ત્યાં બધી ડિટેલ્સ લખવાની રહેશે. તો આપણે તે ડિટેલ લખી દઈએ ફોર ટેકનિકલ એજ્યુકેશન. આ રીતે તમારી ડિટેલ બધી લખાતી જાય ત્યારબાદ નવી લાઈનમાં જવા માટે વળી તમારે બ્રેકેટ ઓપન કરવાનો રહેશે. STATUTORY સ્ટેટ્યુટરી બોડી ઓફ GOVERNMENT ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. ત્યારબાદ ફરીથી એન્ટર કી પ્રેસ કરવાની રહેશે. 7th ફ્લોર ચંદ્રલોક બિલ્ડિંગ, જૂનપથ, ન્યૂ દિલ્હી. પિનકોડ નંબર આ રીતે લખાઈ ગયા બાદ ફરીથી ન્યૂ લાઈન પર જવા માટે તમારે એન્ટર કી પ્રેસ કરવાની રહેશે. ત્યાં તમારે ફોન નંબર લખવાનો રહેશે 011-237-24151/57 અને ત્યારબાદ તમારે વેબસાઇટ તેની લખવાની રહેશે. તો થોડીક સ્પેસ આપી અને તમારે ત્યાં વેબસાઇટ તેની ડિક્લેર કરવાની રહેશે. હવે તેમાં www.sicte-india.org. આ પ્રકારે તમારી બધી ડિટેલ લખાઈ ગયા બાદ તમારે સંપૂર્ણ ડિટેલને એક વખત સિલેક્ટ કરવાની રહેશે. સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયાથી સેન્ટર એટલે શોર્ટકટ કી Ctrl-E પ્રેસ કરવાનું રહેશે. ફોન્ટ સેટિંગ તમારે કરવાના રહેશે ટાઈમ્સ ન્યૂ રોમન
અને સાઈઝ તમારે 14ની આપવાની રહેશે. કંટ્રોલ બી કરી અને તમે તેને બોલ્ડ પણ કરી દેવાના રહેશે. ત્યારબાદ હવે બીજી આગળની ડિટેલ આપણે ત્યાં નીચે દર્શાવતા જઈએ. એડવર્ટાઇઝ નંબર એમાં જે રીતે આપેલું છે ખાસ કરીને એવી જ રીતે તમારે લખવાનું રહેશે, કેમ કે આના એ જ પ્રકારના તમને માર્ક અહીંયા આપવાના હોય છે. એટલા માટે જેવું તમે વ્યવસ્થિત ફોર્મેટિંગ સેમ ટુ સેમ એના જેવું બનાવી દેશો તો એના જ તમને અહીંયા માર્ક છે. ત્યારબાદ અહીંયા તમને પબ્લિશ નોટિસ એ લખેલું છે, પબ્લિક નોટિસ. તો આ પ્રકારનું કઈ રીતે તમારે લખવાનું થશે, તો ફરીથી સૌપ્રથમ તમારે ફોન્ટ સેટિંગ કરી દેવાનું રહેશે તમામ. તો અહીંયાથી ટાઈમ્સ ન્યૂ રોમન સાઈઝ તમે 12ની આપી શકો છો અને એડવર્ટાઇઝમેન્ટ નંબરને તમારે સેન્ટરમાં એટલે કે કંટ્રોલ ઈ પ્રેસ કરવાનું રહેશે. ત્યારબાદ પબ્લિક નોટિસ વાળું બનાવવાનું છે તો તેમાં પણ તમે ઇન્સર્ટમાંથી ટેબલ ક્રિએટ કરવાનું રહેશે અને ટેબલ ક્રિએટ કર્યા બાદ પબ્લિક નોટિસ અને ત્યારબાદ તમારે III. હવે તે બોક્સને તમારે નાનું કરવાનું હોય તો તમે કઈ રીતે નાનું કરી શકો છો. અહીંયા જે તમને 4 એરો દેખાય છે ત્યાં તમારે રાઈટ ક્લિક કરવાની રહેશે અને ઓટો ફિટ ટુ કન્ટેન્ટ તે ઓપ્શનમાં તમારે ટિક કરવાનું રહેશે. એ ટિક કર્યા બાદ તમારું લખાણ જે છે એના ફરતે ટેબલ એ જ રીતનું એડજસ્ટ થઈ જશે અને ત્યારબાદ આપણે પછી તેની થોડી સાઈઝ આપણી રીતે એડજસ્ટ કરી દેવાની રહેશે. એટલું કમ્પ્લીટ થઈ ગયા બાદ તમારે તેનો કલર ફિલ કરવાનો છે. તો ટેબલની અંદર તમારે કલર ફિલ કરી દેવાનો રહેશે, જેની અંદર અહીંયા તમને ઓપ્શન આપેલો છે શેડિંગ, જેની અંદરથી તમારે બ્લેક કલર પસંદ કરવાનો રહેશે અને ત્યારબાદનું વિદ્યાર્થી મિત્રો લખાણ જેમ તમને એક્સરસાઇઝમાં આપેલું છે એ મુજબ તમારે ટાઈપ કરવાનું રહેશે. તમારે અમારી એક્સરસાઇઝ વોટ્સએપ દ્વારા જોઈતી હોય તો અમારા નંબર પર તમે મેસેજ કરી શકો છો. અહીંયા જે રીતે એક્સરસાઇઝમાં દેખાય છે એ રીતે મેં પહેલાં ટાઈપ કરી દીધેલું છે. ટાઈમ્સ ન્યૂ રોમન તમારે તેની સાઈઝ આપવાની રહેશે. ફોન્ટની સાઈઝ તમારે 12 આપવાની છે. અપાઈ ગયા બાદ તમારે પેરેગ્રાફને જસ્ટિફાઈ કરી દેવાનો રહેશે. ત્યારબાદ હવે તમે જોઈ શકો છો કે ત્યાં બોર્ડર અલગ પ્રકારની આપેલી છે. જેવું અત્યારે તમને અહીંયા દેખાય છે એ પ્રકારની બોર્ડર તમે ત્યાં નથી જોઈ રહ્યા. તો હવે તે વસ્તુ આપણે શીખવાની છે. એના માટે તમારે અહીંયાથી તમારે ડિઝાઇન ઓપ્શનમાં જવાનું રહેશે. ડિઝાઇન ઓપ્શનમાં ગયા બાદ તમારે બોર્ડર ઓપ્શનમાં જવાનું છે અને બોર્ડર ઓપ્શનમાં ગયા બાદ તમારે બોર્ડર એન્ડ શેડિંગ તે ઓપ્શનમાંથી તમારે સ્ટાઇલ પરથી આના જેવી જ બોર્ડર તમારે ત્યાં શોધવાની રહેશે. તો અહીંયાથી તમને જે બોર્ડર લાગતી હોય કે આ જ બોર્ડર છે એવી બોર્ડર પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે ઓકે બટન પર પ્રેસ કરવાનું રહેશે, જેથી તમારું આઉટપુટ જે છે એ આ પ્રકારનું તમને ત્યાં જોવા મળશે. હવે બોર્ડર પસંદ કર્યા બાદ તમારે ઓકે બટન ઉપર ક્લિક કરી દેવાની રહેશે. જેવું તમે ઓકે બટન ઉપર ક્લિક કરો છો એવી જ તમને અહીંયા તમારા ટેબલની ફરતે બોર્ડર અપ્લાય થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની ટેન્ડર નોટિસમાં જે રીતનું તમને ફોર્મેટિંગ કરેલું હોય છે તે તમામ ફોર્મેટિંગ સેમ જ કરવાનું હોય છે. તો હવે આપણે આપણા લાસ્ટ 3 સ્ટેપ ડિઝાઇન મેનુમાંથી તમારે વોટરમાર્ક
આ રીતનું તમારે ટેન્ડર નોટિસમાં જો લખેલું હોય તો જ કરવાનું રહેશે. આ આપણી એક્સરસાઇઝ મુજબ આપણે અહીંયા કરી રહ્યા છીએ. તો ટેન્ડર નોટિસ ખૂબ જ ઉપયોગી નીવડે છે અને તમારે વધારેમાં વધારે ટેન્ડર નોટિસ બનાવવાની પ્રેક્ટિસ કરવાની રહેશે. આ ઉપરાંત તમને કંઈ ન સમજાણું હોય તો તમે કમેન્ટ દ્વારા અમને જરૂરથી પૂછી શકો છો અથવા અમારા વોટ્સએપ નંબર પર તમે મેસેજ છોડી શકો છો. ત્યાંથી પણ તમે પ્રશ્નનો જવાબ મેળવી શકો છો. ત્યારબાદ પેજ કલર, જે રીતે તમારે કલર આપવો હોય એ કલર તમે આપી શકો છો અને ત્યારબાદ પેજ બોર્ડરમાંથી તમને જે બોર્ડર પસંદ હોય એ બોર્ડર પર તમારે ક્લિક કરવાની રહેશે. ક્લિક કર્યા બાદ ઓકે બટન પર પ્રેસ કરજો, જેથી આપેલી ટેબલ અને ટેબલ માટેની ટેન્ડર નોટિસ આ બંને એક્સરસાઇઝ સાથે ભેગી મળી અને તમારા માટે સ્પેશિયલ કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટમાં અમે એડ કરેલી છે. તો તમારા ભવિષ્ય માટે પણ તમને આ ટેન્ડર નોટિસ ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો અને કમેન્ટ દ્વારા તમારા અનુભવો જરૂરથી શેર કરજો, જેથી અમને એપ્રિસિએશન મળતું રહે. અને વિડીયોને વધુને વધુ શેર કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો.